આજે 30 દિવસ અને 30 મંદિર શ્રાવણ યાત્રાનો 5મો દિવસ. આજે આપણે આવી ગયા છે રાજકોટના મહાકાલેશ્વર મંદિર. આશરે 150 વર્ષ જૂનું આ મંદિર છોટે કાશી તરીકે ઓળખવામાં આવે છે અને આ મંદિરમાં પ્રવેશતા એક શાંતિનો અનુભવ થાય છે. લાગે છે કે માણસો માટે માત્ર શિવ ભક્તિ અને ભરોસો જ છે. આ યાત્રા હજી ચાલશે અને કાલે 6થા દિવસે એક નવા મહાદેવના મંદિરે જાશું. તો તમે પણ જોડાઈ જાવ આ 30 દિવસ અને 30 મંદિર શ્રાવણ યાત્રાના ભાગરૂપે. તો બોલો હર હર મહાદેવ.